હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો ફાઇનલી અમારી સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે 10. અવાજ પણ ભારે ભારે લાગે છે આજે, બરાબર. અને આજ તો છેલ્લો દિવસ છે, રમવા જવાનું છે. જોઈએ હવે જાય કે નહીં. આપણી ચા રેડી થઈ ગઈ છે, તો હાલો બધાય ચા પીવા, જોડે જોડે નાસ્તો કરવા. તો ફાઇનલી આટલા પડીકાનો કોથરો ભરી લીધો છે. આજે આપણે ટિફિન લાવ્યા નહોતા, બરાબર, એટલે આપણે પડીકા લેવા આવી ગયા અને દાબેલી ને વડાપાઉં લઈ લીધું છે. કેમ કે પેટનો ખાડો તો બુરવો તો પડે, એના વગર તો હાલે નહીં, એટલે લઈ લીધું છે. તો હાલો હવે આપણે જમી લઈ ફટાફટ. જો ઓલી તો હાલી જાય છે એને ઉતાવળ ભારી છે. જો આપણું જમવાનું આવી ગયું છે. આવા ડૂચા ખાવા પડે છે, બરાબર. અમે આજો શરમ આવે છે અને લાજ કાઢી છે, અને મારાથી એને નિયમ લીધો છે કે હું તારા સામે જ્યાં હું જઈશ ને જમીશ ને ત્યાં સુધી લાજ કાઢીને જ જમીશ, બરાબર. એટલે કાલથી આને એન્ટ્રી નથી આપણી ઓફિસમાં. એ લાજ કાઢી આપણે મેળ આવે નહીં. આપણે છે ને ખુલ્લા મનવાળા માણસો રહીએ, આપણે આવું મર્યાદા મજા આવે નહીં, બરાબર. એટલે કાલથી તાર મારે ઓફિસ આવવાનું નથી થતું, બરાબર. આવતી નહીં કાલથી. ફૂલ વરસાદ આવે છે પણ અમારે જાવું એટલે જાવું, બરાબર. આજે હું ત્યાંથી નીકળી ત્યારે વરસાદ હતો રાજકોટ. શું નામ રાખ્યું? બહુ વરસાદ ચાલુ છે પણ તોય અમારે રમવું એટલે કે રમવું જ, બરાબર. ગુજરાતી છીએ અને ગરબાને મૂકીએ ચાલુ વરસાદમાં, ઢોલ ઉપર રમવું હે એટલે જઈએ અમે ડોમ તરફ, કેમ કે ત્યાં રમે છે, બરાબર. તો હાલો જોઈ લે ફટાફટ. ફાઇનલી વરસાદમાં ભજીયા અને ચિપ્સ આવી ગયા છે અને અમે બધા ખાઈ છીએ. હે ગાઈસ, તો ફાઇનલી ઘરે આવી ગયા છે અને વાગી ગયા છે અત્યારે 1:30, બરાબર. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું. વરસાદમાં પણ અમે ગરબા રહીમાં બહુ મજા આવી, બરાબર. છેલ્લે અમને ખબર હતી, અમે જતા હતા ત્યારે જ અમને ખબર પડી ગઈ હતી કે અમદાવાદી સ્ટાઇલના ગરબા ચાલતા હશે ઢોલ ઉપર, અને ખરેખર ગયા તો અમદાવાદી સ્ટાઇલના જ ગરબા ચાલતા હતા. બહુ મજા આવી, બરાબર. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? કેમ કે અત્યારે બ્લોગ એન્ડ કરવો જ પડે એમ છે, કેમ કે સવારે અમારે જવાનું છે કાલે રાજકોટમાં ગરબા. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને મારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ. હર હર મહાદેવ. જય શ્રી રામ.